હેલો ફ્રેન્ડ્સ, વિવેકાનંદ નોલેજ હબમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આવનારી નાયબ હિસાબનીશ અને વિભાગીય હિસાબનીશની પરીક્ષા માટે મહત્વનો અતિ ઉપયોગી ટોપિક્સ મહત્વની આંતરરાષ્ટ્રીય સંસ્થાઓ વિશે ચર્ચા કરવાના છીએ. તો જો મિત્રો તમે મારી ચેનલમાં હજી નવા હોવ તો ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. તો જોઈએ મિત્રો મહત્વની આંતરરાષ્ટ્રીય સંસ્થાઓ. સૌપ્રથમ વર્લ્ડ બેંક. એમનું મૂળ નામ ધ ઇન્ટરનેશનલ બેંક ફોર રિકન્સ્ટ્રક્શન એન્ડ ડેવલપમેન્ટ છે. ટૂંકમાં એમને IBRD તરીકે ઓળખવામાં આવે છે. વર્લ્ડ બેંકની સ્થાપના 27 ડિસેમ્બર 1945 ના રોજ થયેલ છે. વર્લ્ડ બેંકનું વડુ મથક વોશિંગ્ટન ડીસી અમેરિકામાં આવેલું છે. હાલના અધ્યક્ષ ડેવિડ માલ્પસ છે અને વર્લ્ડ બેંકમાં ટોટલ 189 સભ્ય દેશો જોડાયેલા છે. હવે જોઈએ મિત્રો વર્લ્ડ બેંકનો સમૂહ. વર્લ્ડ બેંકમાં ટોટલ 5 બેંકોનો સમાવેશ થાય છે. પ્રથમ ઇન્ટરનેશનલ બેંક ફોર રિકન્સ્ટ્રક્શન એન્ડ ડેવલપમેન્ટ, સેકન્ડ ઇન્ટરનેશનલ ફાઇનાન્સ કોર્પોરેશન, થર્ડ ઇન્ટરનેશનલ ડેવલપમેન્ટ એજન્સી, ફોર્થ મલ્ટીલેટરલ ઇન્વેસ્ટમેન્ટ ગેરંટી એજન્સી એન્ડ ફિફ્થ ઇન્ટરનેશનલ સેન્ટર ફોર સેટલમેન્ટ ઓફ ઇન્વેસ્ટમેન્ટ ડિસ્પ્યુટ. આગળ જોઈએ મિત્રો IMF. પૂરું નામ છે ઇન્ટરનેશનલ મોનેટરી ફંડ. IMF ની સ્થાપના 27 ડિસેમ્બર 1945 ના રોજ થયેલી છે. IMF નું વડુ મથક વોશિંગ્ટન ડીસી અમેરિકામાં આવેલું છે અને IMF માં ટોટલ 189 સભ્ય રાષ્ટ્રો છે અને હાલના અધ્યક્ષ છે ક્રિસ્ટિલીના જોર્જીવા. વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશન. વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશનની સ્થાપના 1 જાન્યુઆરી 1995 ના રોજ થયેલી છે. વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશનનું વડુ મથક સ્વિટ્ઝરલેન્ડના જીનીવામાં આવેલું છે. હાલના અધ્યક્ષ છે નોગોઝી ઓકોન્જો ઇવેલા. સભ્યો 164 દેશો વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશનમાં જોડાયેલા છે. હવે જોઈએ મિત્રો ADB એશિયન ડેવલપમેન્ટ બેંક. એમની સ્થાપના 22 ઓગસ્ટ 1966 ના રોજ થયેલ છે. એશિયન ડેવલપમેન્ટ બેંકનું વડુ મથક ફિલિપાઇન્સના મનીલામાં આવેલું છે. હાલના અધ્યક્ષ છે માસાત્સુગા અસાકાવા અને હાલના સભ્ય રાષ્ટ્રો 67 દેશો એશિયન ડેવલપમેન્ટ બેંકમાં જોડાયેલા છે. હવે જોઈએ મિત્રો સાર્ક. સાર્કનું પૂરું નામ છે સાઉથ એશિયન એસોસિએશન ફોર રિજિયોનલ કોઓપરેશન. સાર્કની સ્થાપના 7-8 ડિસેમ્બર 1985 ના રોજ થયેલ છે. સાર્કનું વડુ મથક કાઠમાંડુ નેપાળ દેશમાં આવેલું છે. હાલના અધ્યક્ષ ઇસાલા વિરાકુન એ હાલના અધ્યક્ષ છે અને સાર્કમાં ટોટલ 8 દેશોનો સમાવેશ થાય છે. તેમાં ભારત, માલદીવ, પાકિસ્તાન, બાંગ્લાદેશ, શ્રીલંકા, ભૂતાન, નેપાળ અને અફઘાનિસ્તાનનો સમાવેશ થાય છે. હવે જોઈએ મિત્રો આસિયાન. આસિયાનનું પૂરું નામ છે એસોસિએશન ઓફ સાઉથ ઈસ્ટ એશિયન નેશન. આસિયાનની સ્થાપના 8 ઓગસ્ટ 1967 ના રોજ થયેલ છે. આસિયાનનું વડુ મથક ઇન્ડોનેશિયાના જકાર્તા શહેરમાં આવેલું છે. હાલના અધ્યક્ષ લિમ ચોક હોય આસિયાનના વર્તમાન અધ્યક્ષ છે અને આસિયાનમાં ટોટલ 10 દેશોનો સમાવેશ થાય છે. તેમાં ઇન્ડોનેશિયા, ફિલિપાઇન્સ, મલેશિયા, સિંગાપોર અને થાઇલેન્ડ દ્વારા એક સંગઠનની રચના થઈ હતી. એને આસિયાન તરીકે ઓળખવામાં આવે છે અને 10 દેશોમાં વિયેતનામ, લાઓસ, મ્યાનમાર, કંબોડિયા, ફિલિપાઇન્સ, ઇન્ડોનેશિયા, મલેશિયા, સિંગાપોર અને થાઇલેન્ડ આવા 10 દેશો મળીને આસિયાનની રચના થાય છે. હવે જોઈએ મિત્રો બ્રિક્સ. બ્રિક્સ એટલે ભારત, રશિયા, ઇન્ડિયા, ચાઇના અને સાઉથ આફ્રિકા આ 5 દેશોનો સમૂહ એ બ્રિક્સ તરીકે ઓળખવામાં આવે છે. એમની સ્થાપના એટલે કે એમનું પ્રથમ સંમેલન 2009માં ભરાણું હતું. એમનું કોઈ વડુ મથક નથી અને સભ્યો 5 દેશો બ્રિક્સમાં જોડાયેલા છે. મિત્રો તમને મારો આ વિડીયો કેવો લાગ્યો એ તમે મને કોમેન્ટ સેક્શનમાં જરૂર જણાવશો. મિત્રો વિવેકાનંદ નોલેજ હબમાં તમને વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષાલક્ષી માહિતી, વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષાલક્ષી મટીરિયલ અને આ ઉપરાંત પણ અવનવા જ્ઞાનસભર વિડીયો મળતા રહેશે. તો જો મિત્રો
તમે મારી ચેનલમાં હજી નવા હોવ તો ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરી બાજુનું બેલ આઇકન અવશ્ય દબાવશો કે જેથી મારા આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌપ્રથમ મળે. થેન્ક યુ.